જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं મેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. श्री गोवर्धन नाथ की जय. श्याम सुंदर श्री यमुने महारानी की जय. श्री वल्लभाधीश की जय. श्री गुसाई जी परम दयाल की जय. સરસ. આજે પણ પવનભાઈ સખ્યા સર્વપ્રથમ વૈષ્ણવ ઉપસ્થિત થઈ ચૂક્યા છો. જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે શ્રી યમનાષ્ટકના રસપાનની અંદર. તો વૈષ્ણવો, આપણે શ્રી યમનાષ્ટકનું રસપાન છે એ કરી રહ્યા છીએ. તો શ્રી ગુસાઈજી, દ્વારકેશજી, પુરુષોત્તમલાલજી સર્વ કોઈની કૃપા છે કે જેમણે આવી સરસ ટીકાઓ, વિવરણો છે એ કર્યા છે. અને આપણે યમનાષ્ટક છે એમનો ભાવ છે કઈ રીતે કરવાનો છે, કેવો ભાવ કરવાનો છે, યમનાષ્ટકની અંદર યમનાજીની સ્તુતિ કયા ભાવથી કરવાની છે એ આપણે સમજી શકીએ છીએ. રાજુભાઈ ડેડાનિયા, આપનું પણ સ્વાગત છે. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. તો વૈષ્ણવો, કાલે આપણે જોયું કે ભગવાનના પત્ની તરીકે ભક્તો તેમની બે પ્રકારે સેવા કરે છે. લક્ષ્મીજીની, કે ભગવાનની સાથે જ તેમની સેવા થાય છે લક્ષ્મીજીની, અને ભગવાનની સેવા કર્યા પછી તેમની સેવા થાય છે. આમ કોઈ પણ પ્રકારે તેમને સેવા કરનાર ભક્તોને તેઓ મોક્ષ સુધીનું ફળ આપે છે. હવે વિભૂતિ રૂપા લક્ષ્મી જીવોને ધન સંપત્તિ આપી અને વિષયા શક્તિ અને આસુરાવેશ વધારે છે. પરિણામે તે જીવો પ્રવાહી બને છે. તો ભગવાન છે એને ભૂલી જાય છે. કહેવાનો અર્થ એમ છે કે આપણી આગળ અત્યારે ધન સંપત્તિ વધી જાય તો એક તો આપણામાં મદ વધે છે, અભિમાન આવે છે. સાથે સાથે આપણે પ્રભુ સ્મરણ છે એ ભૂલી જઈએ છીએ. પ્રભુ સ્મરણ આપણે કરતા નથી, કારણ કે આપણે ક્યારે પ્રભુને યાદ કરીએ? જ્યારે આપણે દુઃખી થઈએ ત્યારે. દુઃખોમાં તને યાદ કરું ને સુખોમાં હું વિસરી જાઉં, એવી વાત છે. તો ધન સંપત્તિ આવી એટલે વિષયાશક્તિ, આપણા વિષયો છે એ વધવા લાગે, આસુરાવેશ આપણામાં વધારે આવે અને પરિણામે જીવો છે એ પ્રવાહી બને, ભગવાનને ભૂલી જાય અને ભગવાનથી વિમુખ બને છે. તો ધન સંપત્તિનું ફળ મોક્ષ મળવામાં બાધક અને અનર્થરૂપ છે. તેથી મોક્ષ ઈચ્છતા મર્યાદા ભક્તો પણ વિભૂતિ રૂપા લક્ષ્મીજીની પૂજા કરતા નથી. તેઓ મોક્ષ કામનાથી ભગવાન સાથે લક્ષ્મીજીની પૂજા કરે છે. એટલે લક્ષ્મીનારાયણની સાથે જે પૂજા થાય એ કરે, અલગથી લક્ષ્મીની પૂજા ન કરે. તો લક્ષ્મીનારાયણને સેવીએ, લક્ષ્મીનારાયણના આપણે પૂજા કરીએ છીએ લક્ષ્મીનારાયણની, તો આપણને મોક્ષ મળે છે. પૂનમબેન બાલા, સ્વાગત છે. મનીષાબેન ગધેથરિયા, સ્વાગત છે. જે.આર. વડાલિયા, ગીતાબેન ભુવા, ગીતાબેન પછી કરશનભાઈ ભુવા અને કુસુમબેન શર્મા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો લક્ષ્મીજી મોક્ષથી આગળ ભગવદ પ્રાપ્તિનું સુખ કેમ આપતા નથી? તો તેનું કારણ શ્રી મહાપ્રભુજીએ બાલબોધ ગ્રંથમાં સમજાવ્યું છે કે દુનિયામાં એવું જોવા મળે છે કે આપણને જે વસ્તુ પ્રિય હોય તે આપણે બીજાને આપતા નથી. તો લક્ષ્મીજીને ભગવાનનો નિત્ય સંગ પ્રિય છે. તેથી તેઓ ભગવાનના નિત્ય સંગનું દાન પોતાના ભક્તોને કદાપી કરતા નથી. બીજી બાજુ પુષ્ટિ ભક્તો છે એ મોક્ષનો સ્વીકાર કરવા તૈયાર નથી, એમ સ્વયં ભગવાને કહ્યું છે. તો લક્ષ્મીજીથી અપાતું મોક્ષનું ફળ મધ્યમ કક્ષાનું છે, ઉત્તમ કક્ષાનું નથી. રજનીકભાઈ ચીખલિયા, સ્વાગત છે. સુમિત્રાબેન સાવલિયા, સ્વાગત છે. જમનભાઈ વાડી, આપનું પણ સ્વાગત છે. તો શ્રી યમુનાજી તેમના ભક્તોને આ દુર્લભ ભજનાનંદનું દાન કરવા સમર્થ છે.
અને માટે પ્રમાણ, પ્રમેય, સાધન અને ફળ અને સ્વભાવની દ્રષ્ટિએ શ્રી લક્ષ્મીજી કરતા શ્રી યમુનાજી વધારે મહાન છે. તો પ્રમાણ, પ્રમેય, સાધન કોને કહેવાય એના માટેનો પણ વિડીયો છે, આપણે તો યુટ્યુબ ઉપર મૂકેલો છે, એ અવશ્ય જોવાય કે પ્રમાણ શું છે, પ્રમેય શું કહેવાય, કારણ શું કહેવાય, એ બધું છે એમાં. તેથી તેમની સ્તુતિ, તેમની કૃપા વિના કોઈ કરી શકતું નથી. કોની? તો કે યમુનાજીની. યમુનાજીની સ્તુતિ, યમુનાજીની કૃપા વગર કોઈ કરી શકતું નથી. આમ લક્ષ્મીજી કરતા શ્રી યમુનાજીની કથા અધિક છે અને શ્રેષ્ઠ છે. માટે શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે ઇયમ તવ કથાધિકા. તો શ્રી યમુનાજીની કથા ગંગાજી અને લક્ષ્મીજીની કથા કરતા એક બીજી રીતે પણ અધિક છે, વધારે છે. તેનું નિરૂપણ છે એ 6 શ્લોકની છેલ્લી 1.5 પંક્તિમાં કર્યું કે સકલ ગોપિકા સંગમ સ્મર શ્રમજલાભી સકલ ગાત્ર જય સંગમ. અર્થાત સકલ એટલે સંપૂર્ણ કલાઓથી યુક્ત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણનો સર્વ કલાઓ યુક્ત 4 પ્રકારના ગોપી યુથો સાથે સંગમ થવાથી પ્રભુના શ્રી અંગ પર જલ બિંદુઓ પ્રગટ થયા અને તેમનો સંગમ શ્રી યમુનાજી સાથે થયો. તો શ્રી યમુનાજીએ કૃપા કરીને પોતાના આશ્રિત જીવોને આ દિવ્ય જલ રસ બિંદુઓનો સંગમ કરાવી અને તેમને તનોન્નત્વ પ્રાપ્ત કરાવ્યું છે. તો અહીંયા એક એવો પ્રશ્ન થાય કે આ જલ બિંદુઓ સંગમજન્ય છે, તો તેનાથી તનોન્નત્વ કેવી રીતે મળે? શ્રી દ્વારકેશજી તેનો જવાબ આપે છે કે આ જલ બિંદુઓ સામાન્ય પરસેવોના બિંદુઓ નથી, સ્વેદ બિંદુઓ નથી. આ પરસેવો સામાન્ય નથી. આ તો વિવિધ લીલાઓનો દિવ્ય આનંદ પ્રભુના હૃદયમાંથી બહાર પ્રગટ થયો અને તે દિવ્ય આનંદ સ્વરૂપ રસ બિંદુઓ છે અને ભગવદ રસ હોવાથી તે તનોન્નત્વની પ્રાપ્તિ કરાવનાર છે. આ બિંદુઓ જો સામાન્ય સ્વેદ બિંદુઓ હોત તો શ્રી મહાપ્રભુજી તેમનું ઉભય સ્થાન સકલ ગાત્રય જઈ બધા અવયવોમાંથી પ્રગટેલા ન કહત. કારણ સામાન્ય પરસેવો શરીરના બધા જ અંગોમાંથી ઉત્પન્ન થતો નથી, તે કેવળ ચામડીમાંથી જ ઉત્પન્ન થાય છે, નખ, વાળ વગેરેમાંથી નહીં. તો આ રસબિંદુઓના સંગમથી તનોન્નત્વ પ્રાપ્ત થતા જીવ સાક્ષાત ભગવત દર્શન, ભગવદ લીલાનો અનુભવ કરવા સક્ષમ બને છે. આવા અલૌકિક ભગવદ રસનું દાન કેવળ શ્રી યમુનાજી જ કરે છે અને તે તેમનું સર્વાધિક સામર્થ્ય છે. નેભાભાઈ સ્વાગત છે, ઈલાબેન સ્વાગત છે, બિપિનભાઈ સ્વાગત છે, સેજલબેન આપનું પણ સ્વાગત છે, ઉષાબેન મોદી સ્વાગત છે, વિઠ્ઠલભાઈ રાદડિયા સ્વાગત છે, જમનભાઈ વાડી, સુમિત્રાબેન સાવલિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો હવે શ્રી પુરુષોત્તમજી આ પંક્તિમાં વર્ણવાયેલી કથાઓનું પ્રમાણ શાસ્ત્રોમાંથી મેળવી આપે છે. આપણે શાસ્ત્રમાં જવાની જરૂર નથી, અહીંયા પુરુષોત્તમજી છે આપણને સીધે સીધું બતાવી આપે છે કે પદ્મ પુરાણના શ્રી યમુના મહાત્મ્યમાં શ્રી યમુનાજીના 2 નામ મળે છે, કેલિસ લીલા. તો એનો અર્થ શું થાય એ કહું, પણ વૈષ્ણવ કેટલા શ્રી યમુનાજીના નામ છે, શું છે એ તમને બધાને બોલીને બતાવીશ તો કંટાળો આવે, પણ કદાચ એવું બનશે તો હું બધાના ફોટોસ છે રોજે રોજ અપલોડ કરતી જઈશ. રોજે થોડા શબ્દ છે શ્રી યમુનાજીના સહસ્ત્ર નામ એ આપણે આવી રીતે જોઈશું. અર્થાત જેમના જળમાં ભગવાન કેલી વિહાર કરે છે એટલે કેલી સલીલા. તો જેમના જળમાં ભગવાન કેલી વિહાર કરે છે અને બ્રહ્મ વિદ્યા સુધાવહા અર્થાત જેમના જળમાં લીલા વિહાર કરતા પ્રભુના મુખમાં ગયેલું જળ બહાર આવતા બ્રહ્મ વિદ્યારૂપી અમૃત બને છે. આવા અલૌકિક અમૃત રસને વહન કરનારા છે યમુનાજી. તો આ ભગવદ લીલા સામાયિક હોવા છતાં તે નિત્ય છે અને તેથી તેનો સંબંધ આજે જ
આજે પણ શ્રી યમુનાજી સાથે છે જ, આજે પણ છે જ. માટે આજે પણ શ્રી યમુનાજીનું એ જ મહાત્મ્ય છે. આ લીલાનું નિરૂપણ કરતા શ્રી મહાપ્રભુજીએ 4 વિશેષણો આપ્યા. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, પાવતીબેન અને ધનસુખભાઈ જોશી, કોરાટ મગનભાઈ, અશોકભાઈ દુધાત્રા, હેમાબેન ગુજરાતી, અનિલાબેન સોલંકી, પ્રભુદાસભાઈ સોલંકી, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. તો આ લીલાનું નિરૂપણ કરતા શ્રી મહાપ્રભુજીએ 4 વિશેષણો આપ્યા. પેલું છે કે સકલ ગોપિકા સંગમ, સ્મરશ્રમ જલાણુ ભી, બીજું, અને ત્રીજું છે સકલ ગાત્ર જય, અને ચોથું છે સંગમ. શ્રી ગોકુલનાથજી અને શ્રી દ્વારકેશજીના મતે આ 4 વિશેષણો શ્રી યમુનાજીના નિગૂઢ સ્વરૂપને સમજાવનારા છે. સકલ ગોપિકા સંગમ પદથી એમ સમજાય છે કે શ્રી યમુનાજી પુષ્ટિ માર્ગના અતરંગ ભગવદીયા છે. સ્મરશ્રમ જલાણુભી એટલે એ પદે આપણને એવું સૂચવે છે કે શ્રી યમુનાજી છે એ સ્મરશ્રમ જલ બિંદુ રૂપ ભગવદ રસથી સર્વદા પરિપૂર્ણ છે. સકલ ગાત્રય જય પદ એ બતાવે છે કે શ્રી યમુનાજી ભક્તાનુગુણા, ભક્તો પર ઉપકાર કરનારા છે. તેઓ પોતાને પ્રાપ્ત ભગવદ રસનું દાન ભક્તોને કરાવનારા છે. સંગમ પદ દ્વારા એમ બતાવ્યું છે કે શ્રી યમુના લીલા મધ્ય પાતીની એટલે કે લીલા રસનો આસ્વાદ કરાવનારા છે. લક્ષ્મીજી સપત્નીઓ તરફ ઈર્ષા ભાવવાળા સ્વભાવના હોવાથી તેમની સેવા કરનારને પ્રવાહ માર્ગમાં વહેડાવે છે અને ભગવદ સાનિધ્ય પ્રાપ્ત થવા દેતા નથી. જ્યારે શ્રી યમુનાજી તેથી વિપરીત સ્વભાવના છે અને પોતાના આશ્રિત જીવોને ભગવદ પ્રાપ્તિ કરાવે છે. શ્રી દ્વારકેશજી શ્રી યમુનાજીનું આ સામર્થ્ય સમજાવતા ઉદાહરણ આપે છે કે દુનિયામાં રાજાના મોટામાં મોટા અધિકારી એ પણ રાજાની મહેરબાની વિના પોતાની ઈચ્છાથી કશું કરી શકતા નથી. જ્યારે નાનામાં નાનો સેવક રાજાની આજ્ઞાથી મોટા છે એ કાર્ય કરે છે, મોટામાં મોટા કાર્ય કરે, તો શ્રી યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પ્રાણોથી પણ અધિક પ્રિય હોવાથી ભગવાનની અનુમતિથી તેઓ ભક્તોને ભગવદ રસ સ્વરૂપાનંદનું દાન છે છૂટા હાથે કરે છે. શ્રી હરિરાયજીના મતે આ શ્લોકમાં શ્રી યમુનાજીનું 8મું ઐશ્વર્ય તનુનત્વની પ્રાપ્તિ છે, જ્યારે શ્રી પુરુષોત્તમજીના મતે પ્રભુના સ્મરશ્રમ જલબિંદુઓની પ્રાપ્તિ છે. તો અંતત બંને બાબતો એક જ છે કે બિંદુઓનો સ્પર્શ થવાથી પણ તરુણત્વ જ પ્રાપ્ત થાય છે. કીર્તન સંગતિમાં જોઈએ તો કેલી કલોલ દેખ યમુને નંદ નંદન કે કુંવર કે કેલી રસ મતહી સુંદરી સંગ લે સુગમ ભવને અધર મધુપાન કર સુરત રસદાન કર પિય પ્યારી નિત કરત રમને તાહી સમે રસ ભરી ભાનુ તનૈયા ખરી પ્રેમ આનંદ में કરત ગવને. આમ શ્રી હરિદાસજી કહી રહ્યા છે પદમાં, અને બીજા પદમાં હરિદાસજી શું કહે છે કે શ્રમ જલ સહિત અગાધ મહારસ લીલા સિંધુ તરંગ ન છાયે સકલ સિદ્ધિ અલૌકિક દાતા જે જન તાકી ચરણ ચિત્ત લાયે. ચરણની અંદર જે ચિતડું ચોંટાડી દે ને એને પ્રાપ્ત થાય. તો ભક્ત વરદાયીની, ભક્ત મન ભાવીની, ભક્ત સહાયની, ભક્ત ભેરી દીજે ભક્તિ અબ લાલ ગિરધરન કી કાટિયે વિષય કૃષ્ણદાસ કેરી. આમ કૃષ્ણદાસજી છે એવું વિનવી રહ્યા છે આ પદની અંદર. શ્રમ જલ હસત નહાત અતિરસ ભર જલ ક્રીડા સુખકારી. આમ શ્રી પરમાનંદાસજી છે એ કહી રહ્યા છે રસ સાગર રાસ રસ સાગર શ્રી યમુને જુ જાની બહત ધારા તન પ્રતિ છિન નૌતન રાખત અપને ઉર્મે જુઠાની.
આમ ગંગાબાઈ છે એ પણ પોતાના પદની અંદર કહી રહ્યા છે, સુરત શ્રમ બિંદુ તે સિંધુશી બહી ચલી, માનો આતુર અલી રહી ન ભવને. એમ શ્રી ગોવિંદ સ્વામી કહી રહ્યા છે. કેલી પિયસો કરે ભ્રમર તબહી પરે, શ્રમ જલ ભરત આનંદ મનયા. આમ હરિદાસજી છે, હરિરાયજી મહાપ્રભુજી છે એ આવું પોતાના પદની અંદર છે એ વર્ણવી રહ્યા છે. તો આ શ્લોકનો ભાવ આપણે ફરીથી યાદ કરી લઈએ વૈષ્ણવો. હે શ્રી યમુનાજી, તમે શ્રી લક્ષ્મીજીના સપત્ની હોવા છતાં ભગવાનના પ્રિયા છો. ભગવાનની સાથે કે પછી લક્ષ્મીજીની સેવા કરનારને લક્ષ્મીજી વધુમાં વધુ મોક્ષ જ આપે છે. ત્યારે તમે તો શ્રી કૃષ્ણ અને વ્રજ ભક્તોના શ્રમ જલ રૂપી દિવ્ય ભક્ત જે ભગવદ રસ છે એ ભગવદ રસથી પૂર્ણ છો. આ દિવ્ય રસનું ભક્તોને દાન કરી તનુનત્વ આપનારા છો અને તે દ્વારા જીવોને સાક્ષાત ભગવદ લીલા રસનો અનુભવ કરાવનારા છો, જે મોક્ષથી અનેક ગણું વિશેષ ફળ છે. તમારી આ કથા સર્વાધિક છે. આવા અનંત ગુણો યુક્ત હોવાથી તમારી સ્તુતિ કરવાનું સામર્થ્ય કોનામાં હોય? અર્થાત કોઈ તમારી સ્તુતિ કરી શકતું નથી. આવો આ શ્લોક છે એનો આપણે પદ્માનુવાદ છે એ ગાઈએ. હું આપની સ્તુતિ શું કરું, મહાત્મા અપરમ પાર છે. શ્રી લક્ષ્મી વિષ્ણુ સેવવાથી મોક્ષનો અધિકાર છે. પણ આપની સેવા થકી અદ્ભુત જલ ક્રીડાતણા, જલનાળુની પ્રાપ્તિ થાય ગોપીજનોના સ્નેહના. એ સ્નેહનું સુખ દિવ્ય છે, મન મારું એમાં સ્થાપજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. જ્યોતિબેન મોહતાર, રમેશભાઈ પટેલ, જયંતિભાઈ ઉંધાદ, સવિતાબેન ગોધાણી, કોરાટ મગનભાઈ, કિશોરભાઈ ધડુક સરસ ગોંડલથી, ભૂમિબેન કોટેચા, નકુમ સામજીભાઈ, પ્રિન્સભાઈ, પમીબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું છું. વૈષ્ણવો હવે 9મા શ્લોકની અંદર પ્રવેશ કરીએ. જય હો પ્રભુદાસભાઈ. તો 9મો શ્લોક છે, તવાષ્ટકમ ઇદમ મુદા પઠતી સુર સુતે સદા, સમસ્ત દુરિતક્ષયો ભવતી વૈ મુકુંદે રતિ. તયા સકલ સિદ્ધયો મુરરી પુચ્છ સંતુષ્યતિ, સ્વભાવ વિજયો ભવે વદતિ વલ્લભ શ્રી હરે. તો વૈષ્ણવ અહીંયા ક્યાંક ભૂલ કરતા હોય, શ્રી હરિ પાછળ નથી બોલવાનું, શ્રી હરે એ શબ્દ યાદ રાખજો. ગોપાલભાઈ વગાસિયા, સ્વાગત છે આપનું. મનસુખભાઈ રીબડિયા, આપનું પણ સ્વાગત છે. હેમાબેન ગુજરાતી, જય હો. તો પદ્માનુવાદ એમનું જોઈએ આ શ્લોકનું, 9મા શ્લોકનું, કે સદાય રવિ પુત્રી તુજ ભણે મુહે અષ્ટક, ટળે દુરિત તેહના સહુ, કરે મુકુંદે પ્રીત. એટલે કે મુકુંદ પ્રભુની અંદર પ્રીતિ થાય. કરે મુકુંદે પ્રીત, મળે સકલ સિદ્ધિઓ. પ્રભુજી એ રીજે ને નર, સ્વભાવ ગુણને જીતે. શ્રી હરિનો ભણે વલ્લભ. એનું આપણે અન્ય વાર્થ છે એ પણ આપણે જોઈ લઈએ. તો હે સુર સુતે એટલે કે હે શ્રી સૂર્યના પુત્રી યમુને, ઇદમ તવાષ્ટકમ, તવ પ્લસ અષ્ટકમ, તમારા આ શ્રી યમુનાષ્ટક છે એના સ્તોત્રનો સદા હંમેશા મુદા એટલે કે આનંદપૂર્વક, આપણે આગળ પણ જોઈ ગયા મુદા શબ્દ આનંદપૂર્વક છે, યમુનાષ્ટકનો પાઠ કરવા શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. તો મુદા એટલે આનંદપૂર્વક. યહ પઠતી એટલે કે જે પાઠ કરે છે, તસ્ય સમસ્ત દુરિત
તેના બધા પાપોનો ક્ષયો એટલે કે ક્ષયો ભવતી નાશ થાય છે. વે નિશ્ચિત રૂપે મુકુંદે પ્રિય રતિ ભવતી એટલે કે ભગવાન શ્રી હરિમાં રતિ ભક્તિ થાય છે. તયા સકલ સિદ્ધય તેને સર્વાત્મ ભાવ આદિ સર્વ સિદ્ધિઓ મળે છે. મુરરી પુષ્ય એમાં મુરરી પુહ પ્લસ ચ સંતુષ્યતિ અને ભગવાન શ્રી કૃષ્ણ તેના પર પ્રસન્ન થાય છે. સ્વભાવ વિજયો ભવે તેના સ્વભાવ પર વિજય મેળવે છે. શ્રી હરે વલ્લભ વદતી ભગવાન શ્રી હરિના અતિ પ્રિય અને સ્વીય એવા મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી આમ કહે છે. હવે શ્લોકનો અર્થ જોઈ લઈએ. વૈષ્ણવ શ્લોકાર્થ. હે સૂર્યપુત્રી યમુને, હે સૂર્યપુત્રી શ્રી યમુને, મારા દ્વારા તમારી સ્તુતિમાં રચાયેલા આ શ્રી અમનાષ્ટક સ્તોત્રનો પાઠ જેઓ નિયમિત રૂપે હંમેશા આનંદથી કરે છે તેના બધા પાપો નાશ પામે છે. ભગવાન મુકુંદમાં તેને પરમ પ્રીતિ અથવા ભક્તિ થાય છે. તેને સર્વાત્મ ભાવ વગેરે સર્વ અલૌકિક સિદ્ધિઓ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ તેના પર પ્રસન્ન થાય છે. પરિણામે તે પોતાના સ્વભાવ પર વિજય મેળવે છે. આમ ભગવાન શ્રી હરિના પ્રિય અને સ્વીય એવા મહાપ્રભુ વિવૃત્તિ અર્થ અને શ્રી મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી છે એ કહી રહ્યા છે. તો વૈષ્ણવો હવે આપણે અર્થ અને વિવરણ જોઈએ વિવૃત્તિનો. શ્રી ગુસાઈજીએ અમનાષ્ટકની તેમની ટીકાના પ્રારંભમાં આજ્ઞા કરી હતી કે જે શ્રી મહાપ્રભુજીને શ્રી અમનાજીના 8 અલૌકિક ઐશ્વર્યો સામર્થ્યોનું નિરૂપણ કરવાનું હોવાથી આપ શ્રીએ 8 શ્લોક રચ્યા અને રાસલીલામાં પણ ભગવાને દો દો ગોપી બીચ બીચ માધો એમ 8 સ્વરૂપે પ્રગટ થઈ અને ગોપીજનોને સ્વરૂપાનંદનું દાન કર્યું. એમ શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજી પોતાના 8 અલૌકિક ઐશ્વર્ય સ્વરૂપે આ સ્તોત્ર એના દ્વારા આધુનિક જીવોને પોતાના સ્વરૂપાનંદનો અનુભવ કરાવશે એમ સમજાવે છે. તો આ 8 શ્લોકમાં વર્ણવાયેલા શ્રી ઠાકોરજીએ શ્રી યમુનાજીને આપેલા 8 ઐશ્વર્યો અલૌકિક ઐશ્વર્યો એને ફરીથી આપણે યાદ કરી લઈએ. તો શ્લોક સંખ્યા છે એ પણ આપણે જોતા જઈશું અને પછી ઠાકોરજીએ શ્રી યમુનાજીને પ્રાપ્ત કરાવેલા ઐશ્વર્યો કયા છે એ શ્રી હરિરાયજી અને શ્રી પુરુષોત્તમજીના મતે દ્વારકેશજીના મતે કયા કયા છે એ પણ આપણે જોઈએ. તો શ્લોક સંખ્યા પહેલી છે કે સકલ સિદ્ધિ હેતુમ મુદા. આમ હરિરાયજી અને દ્વારકેશજી કે છે કે સર્વ અલૌકિક સિદ્ધિઓનું દાન એ પહેલું ઐશ્વર્ય. સર્વ અલૌકિક સિદ્ધિઓનું દાન બરાબર એ પહેલું ઐશ્વર્ય. ત્યારબાદ છે બીજો શ્લોક આવે એની અંદર છે મુકુંદ રતિ વર્ધિની. ભગવાન મુકુંદમાં પ્રેમની વૃદ્ધિ ભક્તિની વૃદ્ધિ કરનાર એ બીજું ઐશ્વર્ય. ભુવન પાવની. ભગવાન સાથેનો જીવનો સંબંધ જોડવામાં નડતા પ્રતિબંધોનો નાશ એ ત્રીજું ઐશ્વર્ય. ચોથા શ્લોકની અંદર કૃપા જલધિ સંશ્રિતે સહજ રીતે ભગવત સંબંધ પ્રાપ્ત કરાવવું અને આ એમનું ચોથું ઐશ્વર્ય. કલિંદયા. તો જીવને વૈષ્ણવો ભગવાનને પ્રિય બનાવવા કલીના દોષોનું નિવારણ કરવું એ પાંચમું ઐશ્વર્ય. પ્રિયો ભવતી સેવનાથ એમ છઠ્ઠા શ્લોકમાં કીધું કે જેમાં ભગવદીઓનો ઉત્કર્ષ અને ભગવત પ્રિયત્વની પ્રાપ્તિ આ એમનું છઠ્ઠું ઐશ્વર્ય યમુનાજીનું. સાતમું ઐશ્વર્ય છે તનુનત્વમ. તો ભગવત પ્રિયત્વની પ્રાપ્તિ તનુનત્વની પ્રાપ્તિ. આમ 7મા શ્લોકની અંદર આ ઐશ્વર્ય બતાવવામાં આવ્યું. 8મા શ્લોકની અંદર કે છે કે સ્મરશ્રમ જલનાણુભી. તો તનુનત્વની પ્રાપ્તિ પણ થાય અને સ્મરજલ ની પ્રાપ્તિ છે એ પણ થાય. એટલે કહેવાય કે સકલ ગાત્ર જય સંગમ. આમ 8મા શ્લોકમાં આ 8મું ઐશ્વર્ય યમુનાજીનું વર્ણવવામાં આવ્યું છે. તો ટૂંકમાં
જે શ્રી જીવો છે એ શ્રી યમુનાજીના સાનિધ્યમાં રહીને તેમનું સેવન ગુણગાન પૈપાન કરે છે તેમને આ 8 અલૌકિક ઐશ્વર્યો પ્રાપ્ત થાય છે. અર્થાત તે જીવને લાગેલા કલીના દોષો નાશ પામે છે. પરિણામે ભગવાન સાથે જે જીવનો સંબંધ થવામાં કોઈ પ્રતિબંધ નડતા નથી. આથી સહજ રીતે તેઓ ભગવાન સાથે એમનો સંબંધ જોડાય છે અને તેના ફળ સ્વરૂપે ભગવાનમાં તે જીવોને પ્રીતિ વધે છે, ભગવાનની ભક્તિ છે એ વધે છે, પ્રેમ છે એ વધે છે અને તે જીવને તનુનત્વ પ્રાપ્ત થતા તે ભગવાનને પ્રિય બને છે. તો આપણે પણ ભગવાનને વાલા લાગવા માંડીએ અને તેને 8 અલૌકિક સિદ્ધિઓ છે એ પ્રાપ્ત થાય છે. તે ભગવાનના સ્વરૂપાનંદનો અધિકારી બને છે અને જે તેની ભગવદીયતાનો ઉત્કર્ષ છે. તો આ 8 ઐશ્વર્યો દ્વારા શ્રી મહાપ્રભુજીએ પોતાની સન્મુખ ગોકુળમાં જળ સ્વરૂપે અને સ્વામીની સ્વરૂપે બિરાજતા શ્રી યમુના મહારાણીના નામ, રૂપ, ગુણ અને લીલાનું વર્ણન પ્રમાણ, પ્રમેય, સાધન અને ફળથી કર્યું માટે શ્લોક સંખ્યા 8ની થઈ. હવે અંતિમ 9મા શ્લોકમાં આ સ્તોત્રનો પાઠ કરવાથી મળનારા ફળોનું નિરૂપણ છે. તો આપણા શાસ્ત્રોમાં 9મા અંકને પૂર્ણાંક માન્યો છે. તેથી 9ની શ્લોક સંખ્યાથી અહીં એવું પણ સૂચન મળે છે કે જેમ શ્રી કૃષ્ણ પૂર્ણ બ્રહ્મ છે તેમ શ્રી યમુનાજી પણ પૂર્ણ બ્રહ્મ છે. ઈશાવાસ્ય મુજબ તેઓ પૂર્ણ હોય ને પૂર્ણ આપનારા છે. એટલે આ સ્તોત્રના પાઠનું ફળ પણ પૂર્ણ છે. તે પ્રાપ્ત થયા પછી કોઈ જ ફળ બાકી રહેતું નથી. આમ આ સ્તોત્રના પાઠથી પૂર્ણ ભગવતીયત્વની પ્રાપ્તિ થાય છે એમ અહીંયા સૂચવવામાં આવ્યું છે. આ 9મા શ્લોકમાં ફળનું નિરૂપણ છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, તવાષ્ટકમ મિદમ સ્ત્રોતમ પઠતી, એટલે કે આ સ્તોત્રનો પાઠ કરનારને આ ફળો મળશે. અહીં ઇદમ આ શબ્દ પર ભાર છે એ મૂકવામાં આવ્યો છે. આ શબ્દ ઉપર ભાર છે ઇદમ, કારણ કે શ્રી યમુનાજીની સ્તુતિ તો આપણે આગળ જોઈ ગયા તેમ વેદથી લઈ અને શંકરાચાર્યજી સુધી અનેકોએ કરી છે. પરંતુ આ સ્તોત્રથી જે પુષ્ટિ માર્ગીય પરમ ફળની પ્રાપ્તિ છે તે બીજા સ્ત્રોતોથી નથી. કારણ કે શ્રી યમુનાજીનું પુષ્ટિ માર્ગીય પ્રમેય સ્વરૂપ આ સ્તોત્રમાં જ વર્ણવાયું છે, જે અન્ય સ્ત્રોતોમાં વર્ણવાયું નથી. તો અહીં શ્રી મહાપ્રભુજી એમ સૂચવી રહ્યા છે કે પુષ્ટિ માર્ગનું પરમ ફળ આ સ્તોત્રથી પ્રાપ્ત થતું હોવાથી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોએ અન્ય સ્ત્રોતો પાછળ પોતાનો સમય અને શક્તિ વાપરવાની જરૂર નથી. તેમણે આ જ સ્તોત્રનો પાઠ કરવો. આ પાઠ કરવાની રીત છે એ સદા અને મુદા એવા 2 ક્રિયા વિશેષણોથી બતાવી કે મર્યાદા માર્ગની રીતે નામ સ્મરણ માટે અનુષ્ઠાનના વિધાનો મળી આવે છે જે કષ્ટકર છે. તેનું સુવાંગ પાલન ન થવાથી તેનું અપેક્ષિત ફળ મળતું નથી અને તેના યમ નિયમ આકરા લાગે છે. ત્યારે અહીં શ્રી મહાપ્રભુજી 2 જ વાત છે એ સાચવી લેવા જણાવે છે. પહેલી વાત કે આ સ્તોત્રનો પાઠ સદા કરવો અને શ્રી પુરુષોત્તમજીના મતે સદા એટલે નિયમિત રૂપે હંમેશા વિશ્વાસપૂર્વક પાઠ કરવો. શ્રી મહાપ્રભુજીની વાણીમાં અને શ્રી યમુનાજીના સ્વરૂપમાં પૂર્ણ શ્રદ્ધા રાખવી. શ્રદ્ધાના કારણે વિશુદ્ધ બુદ્ધિ પ્રાપ્ત થાય અને પરિણામે તે કાર્ય નિયમિત રૂપે નિત્ય થાય, આદર અને આગ્રહપૂર્વક થાય. અને એનો અર્થ એ કે આપણે વૈષ્ણવોએ દરરોજ સ્નાન છે, દરરોજ સવારે સ્નાનથી શુદ્ધ થઈને સ્વસ્થ અને શ્રદ્ધાયુક્ત ચિત્તથી આસન પર બેસીને હૃદયમાં શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજીનું ચિંતન કરીને અર્થના અનુસંધાન સાથે આ સ્ત્રોત છે એનો નિયમિત પાઠ કરવો. પછી આખા દિવસમાં હરતા ફરતા પણ પાઠ થાય તો કરવો. તો બીજી વાત છે કે એમાં સ્તોત્રનો પાઠ મુદા કરવો. એટલે આ એનો અર્થ શું થાય કે આનંદપૂર્વક પ્રસન્ન ચિત્તથી કરવો.
પાઠ કરવો પણ આનંદપૂર્વક કરવો, પ્રસન્ન ચિત્તથી કરવો. જય હો જય વડાલિયા. માટે ચિત્તને પરિપૂર્ણ કરવામાં જ રોકાયેલું રહે છે અને તેથી તે કાર્યમાં મનનો આનંદ છે એ જો આપણું ચિત્ત છે એ પરિપૂર્ણ કરવામાં જ રોકાયેલું રહે તો પછી એમાં આનંદ ન આવે કે જલ્દી પૂરો કરવામાં હોય મન, તો એ કાર્યમાં મનનો આનંદ ન આવે. આનંદ વિનાનું કાર્ય એ તો કંટાળાજનક, બેઠ જેવું લાગે. તો શ્રી યમુનાજી આનંદ રૂપા છે, શ્રી મહાપ્રભુજી પણ આનંદ સ્વરૂપ હોય અને તેમની વાણી પણ આનંદ રૂપા છે. તો અલૌકિક આનંદને માણવા માટે આપણા ચિત્તને પણ પ્રસન્ન આનંદયુક્ત રાખવું જોઈએ. જય હો ગીતાબેન. કારણ કે જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે, તો આપણા મનમાં કલેશ હોય ત્યાં સુધી આનંદનો અનુભવ થતો નથી. ડાયાબિટીસનો દર્દી હોય એ હાફૂસ કેરીનો રસ છે એ લઈને ખાવા બેસે, હાફૂસ કેરીનો રસ, તો પણ એને મનમાં તો ચિંતા જ હોય, ભય જ હોય અને આ ખાવાથી મારી તબિયત વધારે બગડશે. તો આ સ્થિતિમાં તે રસનો મધુર સ્વાદ છે એ પોતે માણી શકે નહીં, ચિંતા જ થાય ખાતા ખાતા. માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભલે તમે નિયમિત રીતે રોજ એક જ પાઠ કરો પણ તે આનંદપૂર્વક કરો. અને આનંદ ક્યારે જાગે? તે બાબતની સાચી સમજ છે એ મળે ત્યારે. આમ અર્થનું આપણે અનુસંધાન જે અત્યાર સુધી સમજ્યા છીએ કે આ શ્લોકની અંદર શું કહેવા માંગે છે, આ જે પદ મૂક્યું છે તો મુદ્દા મૂક્યું છે તો એનો અર્થ શું એ સમજવાની વાત છે. સકલ, તો સકલ એટલે શું, કઈ રીતે સકલ આપણે ગણવાના છે. આમ દરેક પ્રકારે આપણે જે એક એક શ્લોકનો અનુસંધાન છે, જે ભાષાંતર છે એ નહીં, ખાલી ભાષાંતર છે એમ નહીં, પણ આની અંદર કેવા ગૂઢ રહસ્યો છુપાયેલા છે એ બધું વિચારતા વિચારતા જે અત્યાર સુધી આપણે શીખ્યા છીએ એ પ્રકારે આપણે છે એ પાઠ કરીએ, શ્લોકને વ્યવસ્થિત સમજીને એનું મહત્વ સમજી અને આપણે પાઠ કરીએ ત્યારે છે આનંદ પ્રાપ્ત થાય. એટલે અર્થાનુસંધાન એ આનંદ પ્રાપ્ત કરવામાં પાયાની બાબત છે. માટે આ સ્તોત્રનો પાઠ પોપટની જેમ ન કરી જવો. અને ગોવિંદ પ્રભુ બિના સ્નેહ સુવાલો રસના કહાજુ નચઈએ. તો મનમાં સ્નેહ હોય તો કઈ વાંધો નથી, પણ જો મનમાં સ્નેહ ન હોય અને પોપટની જેમ અર્થ જાણ્યા વિના રાધેશ્યામ બોલવાથી શું? એક પક્ષી છે જેનો કલરવ ગોકુળચંદ જેવો સંભળાય છે, પણ તે પક્ષી ગોકુળચંદ બોલે અને આપણે પ્રેમ સહિત વિરહ તાપથી ગોકુળચંદ રટીએ, તેમાં કેટલો બધો ફેર પડે, બોલો, પડે ને? આથી જેમ એક બાળકને રાત દિવસ જેટલી વાર તેની માતા યાદ આવે તેટલી વાર પ્રેમથી બાબા કહીને બોલાવે, યાદ કરે, તેમાં આપણે પણ વારંવાર પ્રેમથી શ્રી યમુનાજીને યાદ કરી પ્રસન્ન ચિત્તથી આ સ્તોત્રનો અર્થ છે એ મનમાં વિચારતા વિચારતા પાઠ કરવો. તો વૈષ્ણવો આગળ છે આપણે કાલે લઈશું, એટલે બરાબર આપણે જાણી લઈશું. અને વૈષ્ણવો એક 2-3 ફોટા પણ અપલોડ કરી દઈશ, એટલે તમે શ્રી યમુનાજી છે કઈ રીતે વિરહતાપ આપે છે, ભગવદીયનું જીવન કેવી રીતે આપે છે, પછી ભગવત જ્ઞાન કેવી રીતે પ્રકાશિત કરે છે ભગવાન ભાવ ભક્તમાં, એ પણ બધું તમને જાણવા મળશે. એ ફોટો અપલોડ કરી દઈશ, અભ્યાસ કરી લેજો એટલે કાલે સમજવામાં વધારે આનંદ આવશે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. હેમાબેન શાહ, લલિતાબેન અકબરી, જગદીશભાઈ સોજિત્રા, ગિરીશભાઈ અંટાળા, ઉકાભાઈ ભેસાનિયા, શૈલેષભાઈ દુધાત્રા, મુકેશભાઈ રીબડિયા, પાવતીબેન, સર્વ વૈષ્ણવો છે ઉપસ્થિત અત્યારે. ખૂબ ખૂબ આભાર સર્વને મારા. જય શ્રી કૃષ્ણ.